मित्रों, हूँ छु जिग्ना गढ़वी, सौराष्ट्रनी रसदार भाग एक माथी आजे आपने माटे एक वार्ता लावी छु, जेनु शीर्षक छे कटारीनु कीर्तन। राजकोटनी राजगादी उपर मस्ताना राजा मेरामणजी राज करे, एनी जीभे अने लेखणे जाने सरस्वती हाजरा हजूर छे। काव्य कळाना पोते सागर कचेरीमां अमीर उमराओ करता पण अधका आदरमान कवियोने आपे। पोतानी नानकड़ी राज्यसभामां पोते चार पांच कविरत्नोने वसाव्या हता। एक तो कवि दुर्लभराम वरसड़ा, बीजा जैन जती जीवन विजय, त्रीजो जेसो लांगो चारण, चौथो पोलो चारण अने पांचमो एक बावो, ए पांच अने छठा पोते। छये मळीने प्रवीण सागरनो प्रेम ग्रंथ लख्यो। ए ग्रंथमां तो व्यवहारनो डापण मात्र वलोवी लीधुं। शी कविता, शो व्रजभाषानो मरोड, शी विविध भातनी विद्या अने शी विजोगी नायक नायिकानी हैया वींधण वाणी। प्रवीण सागर रचीने तो कवियोए हाथ धोई नाख्या छे। एक दिवस राजकोट ने पादर आजीने काठे एक बावो आव्यो, धूणी चेतावी। धीरे धीरे माणसोनो घेरो थवा मांड्यो। गंजेडी भंगेडियो गांजो भांग पीवा टोळे मळवा मांड्या। राखमां रूपिया पैसा दाटीने बावो चमत्कारने नामे चपटीओ माथी रूपिया काढवा लाग्यो। नगरनी भोळी तेमज नटखट नारियो दोरा धागा करावा आवती थई। एक दिवस ए बावाए राजनी बे वडारणોને શીખવ્યું, તમારા પઠાણ જમાદારની નવી વહુ અને મેરામણજી ઠાકોરને હીણો વ્યવહાર છે, એવી વાત ફેલાવો તો તમને ન્યાલ કરી આપો। હલકી વડારણો લાલચમાં પડી। ઠાકોરના માનીતા પઠાણ જમાદારના ઘરમાં જતી આવતી થઈને કૂડી વાતો ફેલાવા લાગી। વાતો સાંભળીને પઠાણ જમાદારને ઝેર ચડવા લાગ્યો। આ બાવો કોણ હતો? મૂળ સોની હતો। એની સ્ત્રીને પઠાણ જમાદારે ઘરમાં બેસાડી હતી। સોની વેર વાળવા આવ્યો હતો। એક દિવસ ઠાકોર મેરામણજી ગામમાં ફરવા નીકળ્યા। ગાડીની બાજુમાં પઠાણ ઘોડે ચડીને ચાલે છે। ઓચિંતી ગાડી પઠાણના ઘર પાસેથી નીકળી। પઠાણનો વહેમ વધ્યો। વડારણો તો લાગ જોઈને પઠાણની મેળીએ પહોંચી ગઈ હતી। એણે મેળ મેળવ્યો। પઠાણની વહુને પૂછ્યું, બાપુને જોવા છે? ના ભાઈ, પઠાણ જાણે તો જીવ કાઢી નાખે। અમે આડી ઊભી રહીએ, તમે સંતાઈને જોઈ લેજો, બાપુ તો આપણા માવતર કહેવાય। ગાડી નીકળી। ઊંચી બારીમાં બે વડારણો ઊભી છે। વચ્ચેથી પઠાણની વહુ જોવે છે। એમાં ઓચિંતી વડારણો બેસી ગઈ। પઠાણની વહુને ભાન આવે તે પહેલાં તો પઠાણની નજર ઊંચી પડી। એના મનમાં ડાઘ પડી ગયો। ઠાકોર ઉપર એની ખૂની આંખ રમવા માંડી। ગઢમાં જઈને ઠાકોરે સાંજની મશાલ વેરાની કચેરી ભરી। ભાઈબંધ પડખે જ બેઠા છે, બિરદાવલીઓ બોલાય છે। ત્યાં પઠાણ આવ્યો। આવો જમાદાર, એટલું બોલી ઠાકોર જ્યાં આદર આપે છે ત્યાં તો પઠાણ કશા પણ ઓસાણ વગરના નિર્દોષ ને નિઃશસ્ત્ર ઠાકોર ઉપર તરવાર ખેંચીને ધસ્યો। એક જ ઘડી અને ઠાકોરના દેહ ઉપર ઝાટકો પડ્યો। પણ પાપણનો પલકારો પૂરો થાય તે પહેલાં તો આડો એક હાથ દેખાયો, એક કટાર ઝબૂકી, અને કટાર પડી ક્યાં? પઠાણની પહોળી છાતીમાં। પહાડ જેવડો પઠાણ પડ્યો। ઝબકેલા માણસોને જાણે ફરીવાર જીવ આવ્યો। ઠાકોરને બચાવનારો એ કટારીદાર હાથ કોનો હતો? જેશોભાઈ ચારણનો। ઠાકોર એને ભેટી પડ્યા, ગઢવી તમે મારા પ્રાણદાતા, ખમા બાપને। ગઢવી બોલ્યા, હું નહીં જોગ માયા। ગઢવી, રોણકી ગામ વંશ પરંપરા માંડી આપું છું। શી જરૂર છે બાપ, આ કાયા પંડે જ તારે કણે બંધાણી છે। પણ જેસા ગઢવી, એક રોણકી દીધે જીવની હોશ પૂરી થતી નથી, અંતરમાં કાવ્યની છોડ્યું આવે છે। એમ કહી ઠાકોરે કટારીનું કીર્તન પરબારું જીભેથી ઉપાડ્યું। શબ્દ આપોઆપ આવતા ગયા અને રૂઢી રચના બંધાતી ગઈ। બલી વેનારી કટારી લંગાય તાદી કડાકા ભાણ સંભારી કચારી માહી હોવંત સંગ્રામ હેમ જરી નિસરી વનારી શાત્ર વાકા હૈયા અજાબિયા માથે થારી દેધારી ઇનામ। એનો અર્થ એ છે કે યુદ્ધકાળમાં અતિ સમર્થ લાંગા આટલા દિવસ તે કમરમાં કટારી બાંધી એ આજ સાર્થક થયું। આજ બરાબર સંગ્રામ વખતે જ એને તે ઠીક યાદ કરી
શત્રુનું હૃદય ચીરીને સોંસરી બહાર નીકળેલી તારી અજબ સુવર્ણ જડિત બેધારી કટારી કેમ જાણે પોતાના પરાક્રમનું ઇનામ માંગતી હોય એવો દેખાવ થયો. પટી અડી આકરા કે જમત અડી કઢી પાડે દ્રશ ડટી શાત્ર વાહ્ય રાખવા ધરમ બંબોડી રતંબા થકી કંકોડી શી કઢી બાળ હોરી રમી પાદશારી નિશરી હરમ. એનો અર્થ એ થાય છે કે તારી કટારી કેવી જાણે અઢી અક્ષરનો મારણ મંત્ર, જાણે જમની દાઢ. તારો સ્વામી ધર્મ સાચવવા તે એને શત્રુની છાતીમાં ગોંચીને આરપાર કાઢી અને પછી જ્યારે લાલ લોહીથી તરબોળ બનાવીને તે એને પાછી ખેંચીને બહાર કાઢી ત્યારે એ કેવી દિસતી હતી, જાણે હોળી રમીને લાલ રંગના તરબોળ બનેલી બાદશાહની કોઈ હુરમ બહાર નીકળી. અષાઢી બીજલી જાણે ઉત્તરી શિયાળી બેર મણી હીરા કણી જડી નખારે સંગ્રાત માડી એ હો મૃગાનેણી બેઠી છાત્ર શાહી માય હેમરે જાડીએ કરી શાહજાદી હાથ. એનો અર્થ એ છે કે કેવી કેવી એ કટારી, ઓહો, જાણે અષાઢ માસની વીજળી આકાશમાં ઉતરી હોય અને લોહીમાંથી રંગાઈને જ્યારે આરપાર દેખાય ત્યારે એવું લાગ્યું કે જાણે કોઈ મહેલને ઝરૂખે બેઠેલી મૃગનયની શાહજાદીએ લાલ હીરાથી જડેલા નખવાડો પોતાનો હાથ સોનાના જાડિયામાંથી બહાર કાઢ્યો હોય. કરી વાત અખી આ તણી ભાત નથે કણી જરી જાડિયા તળી જોવે ઝાંખ ઝાંખ શાત્રવાહી આ બીચ સોસરી કરી તે જસા ઈસરી નિસરી કે તા તીસરી શી આંખ. એનો અર્થ એ છે કે બીજા કોઈથી ન બને તેવી વાત આજે તે કરી. ફરીવાર કેવી લાગે છે એ કટારી, જાણે ઝાડિયામાંથી બેઠી બેઠી કોઈ રમણી જરી જરી ઝાંખું ઝાંખું નિરખતી હોય, પતિની વાટ જોતી હોય. ઓહો જેસા, એમાંના એકઈ જેવી નહીં પણ એ તો શંકરની ત્રીજી પ્રલયકારી આંખ જેવી મને લાગી. દોસ્તો, આ વાર્તા આપે ભાવથી સાંભળી હશે ત્યારે આ વાર્તામાંથી હું તમને ત્રણ પ્રશ્નો પૂછીશ. પહેલો, મેરામણજી અને એમના સાથી કવિઓએ કયો ગ્રંથ રચ્યો? બીજો પ્રશ્ન, મેરામણજીને બચાવનાર ચારણનું નામ શું હતું? ત્રીજો પ્રશ્ન, મેરામણજીએ કયું ગામ ચારણને વંશ પરંપરામાં માંડી આપવા કહ્યું હતું? તો મિત્રો, આ પ્રશ્નોના જવાબ આપ કમેન્ટ દ્વારા આપી શકશો. ધન્યવાદ.